Okay, today we are going to discuss nature of listening. Okay, before that, I hope that you have started the preparation for your exam that you are going to give after some days. બરોબર તમે તમારી પરીક્ષાની તૈયારી સ્ટાર્ટ કરી દીધી હશે. So all the best for your preparation, and if you have not yet started reading or preparing, start it from now, start it from today. ઓકે, જે લોકો પરીક્ષાની તૈયારી નથી સ્ટાર્ટ કરી એને હવે સ્ટાર્ટ કરવી જોઈએ. બરોબર, તો જ તમારે બધા સબ્જેક્ટનું ભેગું થશે. બરોબર, એક્ઝામ ડેટ જ્યારે આવશે ત્યારે ગ્રુપમાં અનાઉન્સ કરાવી દેવામાં આવશે. ઓકે, ચલો. સો નેચર ઓફ લિસનિંગ. લિસનિંગનું નેચર એટલે ગુણ, એનો સ્વભાવ. બરોબર, લિસનિંગની પ્રોસેસ કેવી છે? લિસનિંગ ઇઝ એન એક્ટિવ પ્રોસેસ. ફર્સ્ટ આપણો ગુણ છે લિસનિંગનો, ઇટ ઇઝ એન એક્ટિવ પ્રોસેસ. ધેટ મીન્સ ઇટ ઇન્વોલ્વ્સ યુઝ ઓફ વેરિયસ પાર્ટ્સ ઓફ બોડી. બરોબર, જ્યારે તમે તમારા માઇન્ડને ફોકસ કરો છો લિસનિંગ માટે ત્યારે તમારા આર્મ્સ છે, તમારી આઈસ છે, બરોબર, તમારું બ્રેન છે, એ બધા શું કરે છે? એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે. બરોબર, ઇફેક્ટિવ લિસનિંગ ઇઝ એન એક્ટિવ પ્રોસેસ એન્ડ નોટ અ પેસિવ વન. આપણે ખ્યાલ છે એ પેસિવ પ્રોસેસ નથી, એક ક્રિયાશીલ પ્રોસેસ છે. હવે એક્ટિવનું ઓપોઝિટ થાય પેસિવ. ઇટ ઇઝ અ ડાયનેમિક પ્રોસેસ વિચ રિક્વાયર્સ ફોકસ. ડાયનેમિક પ્રોસેસ એટલે કે એવી પ્રોસેસ કે ધેટ બ્રિંગ્સ અ સ્પીડ, ધેટ બ્રિંગ્સ અ ચેન્જ in a person. It is a dynamic process which requires focus. એવી પ્રોસેસ છે કે જેમાં કોન્સન્ટ્રેશન, ધ્યાન, ફોકસની જરૂર પડે. ઓપનનેસ ઓફ માઇન્ડ એટલે એક ખાલી દિમાગ. બરોબર, એટલે એક ગમે તે રિયલિટી હોય ને એક્સેપ્ટ કરવા માટે આપણી એવી મેન્ટલ સિચ્યુએશન હોય, હકીકતને સ્વીકાર કરવા માટેની જે મેન્ટલ રેડીનેસ હોય એને ઓપનનેસ ઓફ માઇન્ડ કહેવાય. Constant mental classification. બરોબર, that means ability to classify all the concepts mentally. માનસિક રીતે કોઈ પણ વસ્તુને તમે ગોઠવો, ક્લાસિફિકેશન કરી શકો, એને સારી રીતે ગોઠવીને સમજી શકો. તો એન્ડ એસોસિએશન ઓફ ધ મેસેજ હર્ડ એન્ડ ટેકિંગ નોટ્સ. આ ડાયનેમિક પ્રોસેસ છે કે જે કોન્સન્ટ્રેશનની રિક્વાયરમેન્ટ લે છે અને ઓપનનેસ ઓફ માઇન્ડની, મેન્ટલ ક્લાસિફિકેશનની, અને સાથે સાથે એસોસિએશન ઓફ મેસેજને એસોસિએટ કરવું, કોરિલેટ કરવું, જે સાંભળેલું છે અને એને સાથે સાથે નોટ પણ લેવાની. તો બરોબર, એક એક્ટિવ પ્રોસેસ છે. વાય? બીકોઝ ઇટ રિક્વાયર્સ ફોકસ, ઓલ્સો ઓપનનેસ ઓફ માઇન્ડ એન્ડ એસોસિએશન ઓફ મેસેજ, હર્ડ એન્ડ ટેકિંગ નોટ્સ. જે નોટ્સ બનાવવાના અને એને એસોસિએટ કરવાનું, આ બધી પ્રોસેસ એક્ટિવલી એક લિસનર દ્વારા થાય છે. ધેટ્સ વાય લિસનિંગ ઇઝ એન એક્ટિવ પ્રોસેસ. ઓકે, ક્લિયર? તો ફર્સ્ટ નેચર આપણો લિસનિંગનો છે, ઇટ ઇઝ એક્ટિવ પ્રોસેસ. ઓકે, સેકન્ડ નેચર ઇઝ listening is not the same as hearing. Hearing is just hearing for the sake of hearing. Hearing એટલે માત્ર સાંભળવા ખાતર સાંભળવું. But listening is active listening. Listening means to listen carefully, to hear carefully. Listening એટલે ધ્યાનપૂર્વક સાંભળવું. See, listening is not an automatic process. Listening એક automatic process નથી. We need to focus on that on that topic. We need to focus our mind. We need to keep our mind open to receive the message. આપણે આપણા માઇન્ડને રેડી કરવું પડે છે લિસનિંગ માટે. એટલે ઓટોમેટિક પ્રોસેસ નથી. વી મે હિયર બટ વી મે નોટ લિસન. આપણે ખાલી સાંભળી શકીએ પણ કદાચ આપણે ધ્યાનપૂર્વક પણ ન સાંભળતા હોઈએ. બરાબર, ઘણી વાર બને ને, આપણે ક્લાસરૂમમાં બેઠા હોઈએ બટ વી આર જસ્ટ સિટિંગ એન્ડ હિયરિંગ બટ વી આર નોટ લિસનિંગ એટ ધેટ ટાઈમ. હવે એ સમય આપણે ખાલી સાંભળતા હોય પણ ધ્યાનપૂર્વક સાંભળતા ન પણ હોય. લિસનિંગ ઇઝ ડિફરન્ટ ફ્રોમ હિયરિંગ. ઓફકોર્સ, એટલે જ લિસનિંગ છે એ ધ્યાનપૂર્વક સાંભળવું છે એ સાંભળવા કરતાં અલગ છે. કેવું છે?
અલગ છે. કઈ રીતે અલગ છે એ જોઈએ. લિસનિંગ વર્સિસ હિયરિંગ એની કમ્પેરિઝન તમને આપેલી છે. હવે પેલું અહીંયા હિયરિંગ વિશે તમને આપેલું છે અને એના બીજા સામેની બાજુ લિસનિંગ. હવે હિયરિંગ એટલે માત્ર સાંભળવું છે એ પેસિવ છે. પેસિવ એટલે ધ્યાનપૂર્વક નથી, ક્રિયાશીલ નથી. જસ્ટ વી આર લુકિંગ એટ ધ પર્સન એન્ડ જસ્ટ હિયરિંગ. આપણે ખાલી જોઈએ છે બટ વી આર નોટ ફિઝિકલી એન્ડ મેન્ટલી પ્રેઝન્ટ ઓવર ધેર. It may possible that we are listening and we are present physically. એવું બને કે આપણે ફિઝિકલી શારીરિક રીતે સાંભળતા હોય બટ મેન્ટલી આપણે રેડી ન હોઈએ. તો હિયરિંગને કેવી પેસિવ પ્રોસેસ કીધી છે, પણ લિસનિંગ ઇઝ એક્ટિવ પ્રોસેસ. કેવી છે? એક્ટિવ પ્રોસેસ. વાય? બીકોઝ ઇટ ઇન્વોલ્વ્સ ફોકસિંગ of mind, openness of mind and constant mental clarification. માનસિક રીતે મેન્ટલી આપણે કોન્સેપ્ટને ક્લાસિફાઈ કરતા હોઈએ છીએ, માઇન્ડમાં આપણે એને ગોઠવતા હોઈએ છીએ, એટલે લિસનિંગને કેવી એક્ટિવ પ્રોસેસ કીધી છે. હવે સેકન્ડ ડિફરન્સ શું છે? હિયરિંગ refers to the act of perceiving sound through ear. હવે હિયરિંગ એ કેના વડે કરીએ? આપણે કાન વડે કરીએ, બરોબર. ખાલી ઇટ રિફર્સ ટુ એક્ટ ઓફ પરસી, એ એક સાંભળવાની જે અવાજ કાન દ્વારા જે અવાજ સંભળાય છે, બરોબર, એને રિસીવ કરવાની ક્રિયા છે. શું? હિયરિંગ, બરોબર. પણ લિસનિંગ છે ઇટ રિફર્સ ટુ એક્ટ ઓફ મેકિંગ અ કોન્શિયસ એફર્ટ ટુ પરસીવ ધ સાઉન્ડ. એ શેને દર્શાવે છે? તો કે એક કન્ટિન્યુ એફર્ટ, બરોબર, એક ઓબ્જેક્ટિવ એફર્ટ, એક હેતુલક્ષી એવું એક વર્ક છે કે જે ઇયર્સ દ્વારા તો થાય છે, બરોબર, પણ એને રિસીવ કરવા માટેનું એક એક્ટ છે, કોન્શિયસ એફર્ટ છે. આ ખાલી જસ્ટ હિયરિંગ છે. જસ્ટ હિયરિંગ ફોર ધ સેક ઓફ હિયરિંગ, માત્ર સાંભળવા ખાતર સાંભળવું. પણ લિસનિંગ છે ઇટ રિક્વાયર્સ, ઇટ ઇઝ અ કોન્શિયસ એફર્ટ, એટલે એવું કોન્શિયસ એફર્ટ એટલે એક ઓબ્જેક્ટિવ કાર્ય, એક હેતુલક્ષી કાર્ય છે. Let's see the third difference. Hearing does not require a conscious effort. હિયરિંગ છે એ કોન્શિયસ એફર્ટ, એક ઓબ્જેક્ટિવ એફર્ટ નથી. ખાલી એનો કઈ ઓબ્જેક્ટિવ નથી, બસ ખાલી સાંભળવા માટે સાંભળીએ છીએ. બટ ઓન ધી સાઇડ ઓફ લિસનિંગની બાજુ જોઈએ તો ઇટ રિક્વાયર્સ અ કોન્શિયસ એફર્ટ. દેટ મીન્સ કાંઈક ક્રિયા એના માટે કરવી પડે છે, આપણા માઇન્ડને રેડી કરવું પડે છે, બરોબર છે. ધેન આપણા માઇન્ડને રેડીની સાથે સાથે આપણે બીજું શું કરીએ છીએ? વી પ્રિપેર અ નોટ ઓલ્સો, રાઈટ. આપણે નોટને પછી મેન્ટલી ક્લાસિફિકેશન પણ કરીએ છીએ. ઓકે, સો ધીસ આર ધ ડિફરન્સ. એન્ડ ધ લાસ્ટ ડિફરન્સ, ઇનવોલેન્ટરી. દેટ મીન્સ ઇટ્સ નોટ કમ્પલસરી, બરોબર. એવું ફરજિયાત નથી કે આપણે સાંભળીએ, બરોબર. હવે એની સાથે સાથે ધ્યાનપૂર્વક સાંભળવું ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, એટલે એને આપણા ઈચ્છા મુજબ એમ કીધું છે, બરોબર. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ લિસન અ થિંગ, લિસન અ કોન્સેપ્ટ કેરફુલી, બરોબર. એટલે એને વોલન્ટરી કીધું છે. સમજાઈ ગયું? ઓકે, સો લેટ્સ સી ધી રિમેઇનિંગ નેચર, પોઈન્ટ્સ ઓફ નેચર. બાકીના નેચર જોઈએ. પહેલું નેચર કયું હતું? It is active process. Secondly, it is not the same as hearing. Listening is not the same as hearing. And we saw the comparison also. Chalo, moving towards the next. So third nature is listening requires effort. એટલે listening માં કેની જરૂર પડે છે? એફર્ટ, એટલે કાંઈક કાર્ય, કાંઈક શ્રમ. વી નીડ ટુ ડુ સમથિંગ ટુ લિસન. આપણે ધ્યાનથી સાંભળવા માટે કાંઈક કરવું પડે. શું કરવું પડે એ જોઈએ. લિસનિંગ રિક્વાયર્સ એફર્ટ. ઇટ ઇઝ અ વેરી કોન્શિયસ એન્ડ ડિમાન્ડિંગ એક્ટિવિટી. એ કેવી ડિમાન્ડિંગ એક્ટિવિટી છે? એટલે એના માટે આપણે એના માટે કાંઈક પણ પ્રીક્વિઝિટ્સ, એટલે કે અગાઉ કાંઈ પણ વસ્તુ આપણે એના માટે કરવી પડે છે. દેટ મીન્સ આપણે જે અગાઉ જ વાત કરી એમ, બરોબર, આપણા માઇન્ડને રેડી કરવું પડે, ટેક્સ નોટ્સ, તો આ બધી એક પ્રી કન્ડિશન છે. ઇટ ડઝ નોટ ઓનલી ડિમાન્ડ ફૂલ અટેન્શન બટ ઓલ્સો proactive interest in what the speaker is talking about, and this may not always be easy for all the
લિસનર્સ. હવે એ ડિમાન્ડિંગ એક્ટિવિટી છે એ શું ડિમાન્ડ કરે છે? ઇટ ડઝ નોટ ડિમાન્ડ ફૂલ અટેન્શન. બરાબર, એટલે પૂરું ધ્યાન જ નથી માગતું લિસનિંગ, બટ ઓલ્સો પ્રોએક્ટિવ ઇન્ટરેસ્ટ. હવે એક એક્ટિવ ઇન્ટરેસ્ટ એટલે તમે પહેલેથી છેલ્લે સુધી એ જ ફોકસથી, એ જ એક્ટિવલી વેમાં તમે સાંભળો. બરાબર, એટલે એક પ્રોએક્ટિવ ઇન્ટરેસ્ટ તમારી પાસે ડિમાન્ડ કરે છે ઇન વોટ ધ સ્પીકર ઇઝ ટોકિંગ અબાઉટ. હવે કેમાં આપણે ધ્યાન રાખવાનું છે કે જે સ્પીકર જેના વિશે બોલે છે, અને એ કદાચ બધા લિસનર માટે ઇઝી ન પણ બને. બરોબર, તો લિસનિંગ ઇઝ નોટ જસ્ટ વોટ ટુ સે સિમ્પલ પ્રોસેસ. ઓકે, ઇટ્સ અ કોમ્પ્લેક્સ પ્રોસેસ. ઇટ રિક્વાયર્સ એફર્ટ. એફર્ટ એટલે શ્રમ. કાંઈક કાર્યની, કાંઈક એવી શ્રમની ડિમાન્ડ કરે છે. માત્ર જસ્ટ વોટ ટુ સે ખાલી સાંભળવું, ધ્યાનપૂર્વક સાંભળવું, ઇટ્સ નોટ what to say simple, but we need to maintain our interest, continue interest in what the speaker is saying or talking about. બરોબર, જે સ્પીકર જેના ઉપર બોલે છે એના ઉપર આપણે કન્ટિન્યુ ઇન્ટરેસ્ટ આપણે મેન્ટેન કરી રાખવાનું છે. બરોબર, તો આ રીતે લિસનિંગ કેવું છે? ઇટ રિક્વાયર્સ શું રિક્વાયર કરે છે? એફર્ટ. બરોબર, ઇઝ ધેટ ક્લિયર? ઓકે, ચલો મૂવિંગ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ પોઈન્ટ ઓફ નેચર. ઇટ ઇઝ ઓલ લિસનર્સ ડુ નોટ રિસીવ ધ સેમ મેસેજ. બધા લિસનર છે એ સેમ મેસેજને નહીં રિસીવ કરી શકે. વાય? ધેર આર વેરિયસ રીઝન્સ. લેટ્સ સી. All listeners do not receive the same message in a uniform manner. બધા લિસનર છે એ સરખી રીતે એક મેસેજને નહીં રિસીવ કરે. That is why there is a difference in level of understanding of different listeners attending the same talk or nature. Did you got the reason? સમજાણું? There is a difference in level of understanding. અલગ અલગ લિસનર્સની મેન્ટલ કેપેસિટી છે મેસેજને ગ્રાસ્પ કરવાની, ઇટ્સ ટોટલી ડિફરન્ટ ફ્રોમ ઇચ અધર. બરોબર, જે સેમ લેક્ચર છે એને સમજવાની, એને અન્ડરસ્ટેન્ડ કરવાની, ક્લાસિફાઈ કરવાની એબિલિટી બધા લિસનરમાં સરખી રહેશે નહીં. ઇટ વેરીઝ ફ્રોમ ઇચ એન્ડ એવરી લિસનર્સ. બરાબર, દરેક લિસનર કરતા એકબીજાની ક્ષમતા અલગ અલગ હોય છે. સમ મે હેવ એન્જોયડ ધ લેક્ચર while some have found it boring. તો અમુક લોકોએ જે એન્જોય કર્યો હશે લેક્ચરને, that means they have fully concentrate on the lecture, that's why they have enjoyed the lecture, but while some may have found it boring. અમુકને જે ટોપિકમાં ઇન્ટરેસ્ટ ન હોય, બરોબર, સો એઓને કદાચ ઇટ may have found it boring. બરોબર, એને બોરિંગ, કંટાળાજનક પણ લાગ્યું હશે. તો what is the main point to understand? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આમાં શું છે સમજવા જેવું? ધેટ બધા જ લિસનર્સ they do not receive the same message. બરોબર, દરેક લિસનર બધા સેમ મેસેજને નહીં રિસીવ કરી શકે. વાય? ડ્યુ ટુ ડિફરન્સ ઇન ધ એબિલિટી ઓફ લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. બરાબર, સમજવાની ક્ષમતામાં વિવિધતા હોય છે, એને લીધે બધા લિસનર છે સેમ મેસેજ રિસીવ નહીં કરી શકે. સમજાઈ ગયું? ચલો. So the next point of nature of listening is listening implies the process of decoding. હવે લિસનિંગ છે એ શું દર્શાવે છે? ઇટ રિપ્લાયસ ધી પ્રોસેસ ઓફ ડેકોડિંગ. ડેકોડિંગની પ્રોસેસને ઇમ્પ્લાય કરે છે. હાઉ? જોઈએ કઈ રીતે. લિસનિંગ ઇમ્પ્લાયસ ડેકોડિંગ. Decoding means translating the symbol into meaning and interpreting the message correctly in the communication process and thereby achieve success. સૌથી પહેલા ડેકોડિંગ એટલે શું એ આપણે ખ્યાલ હોવો જોઈએ. હવે ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે જોયું હતું, બરોબર, પ્રોસેસ ઓફ કમ્યુનિકેશનમાં એન્કોડ, બરાબર, મેસેજ રિસીવ કરીને આપણે ડેકોડ પણ કરીએ છીએ. બરોબર,
અને ડેકોડિંગની પ્રોસેસમાં શું હોય છે? ઇટ ઇઝ ટ્રાન્સલેટિંગ ધ સિમ્બોલ એન્ડ મીનિંગ. બરોબર, ડેકોડિંગ એટલે કે જે પણ મેસેજ છે આપણે એને સમજવાની કોશિશ કરીએ છીએ, એન્કોડ અને ડેકોડ. બરોબર, એને ટ્રાન્સલેટ કરીએ છીએ, જે પણ સમજેલું છે આપણે એને સિમ્બોલ્સને આપણે એને મિનિંગમાં કન્વર્ટ કરીએ છીએ અને ઇન્ટરપ્રિટ ધ મેસેજ કરેક્ટલી. અને મેસેજને આપણે શું કરીએ છીએ? ઇન્ટરપ્રિટ કરીએ છીએ અને આગળ આપણી કમ્યુનિકેશન પ્રોસેસને કન્ટિન્યુ કરીએ છીએ. ધેટ મીન્સ વી ગીવ ધ ફીડબેક. એમ આઈ રાઈટ? બરોબર ને? ચલો, તો લિસનિંગની પ્રોસેસ છે ઇટ ઇમ્પ્લાઇઝ ધ પ્રોસેસ ઓફ ડેકોડિંગ. હાઉ? બીકોઝ ઇટ ટ્રાન્સલેટ ધ સિમ્બોલ્સ ઇન્ટુ મિનિંગ. આપણે હવે જે પણ સાંભળેલું છે, લેક્ચર ઓર સ્પીચ, વોટ એવર ધ કન્ટેન્ટ મે બી, હવે એને આપણા માઇન્ડમાં ક્લાસિફિકેશન કરીને એને ટ્રાન્સલેટ કરવાની, એને સમજવાની, એને ઇન્ટરપ્રિટ કરવાની કોશિશ કરીએ છીએ. હવે તો આગળ પછી આગળ આપણે એનું શું કહેવાય, અર્થઘટન, ઇવેલ્યુએશન કરી શકીએ. તો આ રીતે લિસનિંગ એક એવી પ્રોસેસ છે કે ડેકોડ કરવાની પ્રોસેસ છે, કે ડેકોડિંગની છે. ચલો, ઓકે, વી આર એટ ધ એન્ડ ઓફ અવર લેક્ચર. આપણે આપણા લેક્ચરના એન્ડ તરફ છીએ. લાસ્ટ પોઈન્ટ that shows nature of listening is listening is an interrelated process. કેવી પ્રોસેસ છે? ઇન્ટરરિલેટેડ. હાઉ? સી, કઈ રીતે જોઈએ? પ્રોસેસ ઓફ લિસનિંગ ઇઝ ડિરેક્ટલી ઇન્ટરરિલેટેડ ટુ ધી પ્રોસેસ ઓફ સ્પીકિંગ. લિસનિંગની પ્રોસેસ છે એ ડાયરેક્ટલી ઇન્ટર રિલેટેડ કોની સાથે છે?